તો મિત્રો અત્યારે જે ઘી બનાવવાનું પહેલું ચરણ છે કે જે દહીંમાંથી માખણ બનાવવું દેશી પદ્ધતિને જ બને છે, પણ અત્યારે ઇલેક્ટ્રોનિક્સ મોટર આવી ગઈ છે, પણ જે લાકડાનો ને જે ઉપયોગ થતો હાંડલાનો એ સેમ છે. તો આપણે બતાડો કે કેવી રીતે આપણે બનાવશું દહીંમાંથી માખણ. આ 25 કિલો દહીં છે, બરોબર છે. આ એક માટલામાં નાખીએ છીએ. હા, હવામાં 10 કિલો જેવું પાણી નાખશું. બરોબર છે. લેતોય પાણી હાલ ફટાફટ. તો 25 કિલો દહીં છે અને આ જો લાકડાનું વલણું જે પહેલે આવતું એ હવે પણ હાથેથી નથી હલાવવામાં આવતું, કારણ કે ક્વોન્ટિટી વધી ગઈ છે અને હવે લોકો કોઈ આવી મહેનત કરવા નથી માંગતા. માણસો નથી ને, એક ફરજિયાત પ્રમાણે આ કરવું જ પડે છે. પણ લાકડું અને દોણી જે હતી સેમ જ છે, પણ એની જગ્યાએ ખાલી હાથની જગ્યાએ મોટર આવી ખાલી એટલો ફરક છે. પણ જે કન્ટેન્ટ જે વસ્તુ હોય જે તમારે હોવી જોઈએ એ તો સેમ જ રહે છે, એની જગ્યાએ ફરક નથી પડતો. નાખી તો પાણી નાખી અને જો આ રીતે મોટરમાં જે વલણું છે એ લગાડવામાં આવે છે. વલોણું પણ અમે જ બનાવ્યું છે અમારી જરૂરિયાત પ્રમાણે. 12-13 વલોણ અમે વાપરી લીધા, પછી છેલ્લે આવું એવું સંશોધન કર્યું એક ડ્રાઈવ અને મોટરથી કે આ માણસ વર્ક કરે ને એમ જ વર્ક કરે, એટલે એનાથી છે ને આપણી ક્વોલિટી સમાજમાં એવી જ આવી જોઈએ કે સમાજ આપણને પૈસા દે ને તો એને રિઝલ્ટ મળે એમ. બરાબર છે. બાકી 2800 RPMના ને એવા મશીન ઘણા બધા સસ્તા આવે છે. આ 1,20,000નું મશીન છે. બરાબર છે. 3 એક સાથે 100 લીટર દહીંનું માખણ કાઢી દે 20 મિનિટમાં. નોર્મલી જેવા આપણે હાથેથી ફેરવતા એટલી સ્પીડ જ છે, બસ કંઈ વધારે નથી. પણ ક્વોન્ટિટી જાજી છે એટલે થોડોક અવાજ વધારે કરે, આપણે એમ લાગે કે ફૂલ સ્પીડમાં વર્ક થાય છે. પણ નોર્મલી હાથે જ દોરીવાળું વર્ક કરતા એવું પ્રમાણે જ આ દેખાય છે. દેશી પદ્ધતિથી કરી એટલે બહુ ભણેલ લોકો હોય એને થોડુંક એવું લાગે કે આ બધું ઓલું લાગે એમ. બરાબર. ખરેખર દેશી પદ્ધતિથી જ ન્યુટ્રિશન આવે એમ. તો મિત્રો અત્યારે હું તમને દેખાડવા જઈ રહ્યો છું કે જે દેશી ગાયનું ઘી હોય કે કોઈ પણ ઘી હોય કેવી રીતે બને છે. પણ અહીંયા જે ગીર ગાયનું શુદ્ધ માખણ હોય છે એમાંથી ઘી કેવી રીતે બને છે તો રમેશભાઈ આપણે દેખાડશે. તો રમેશભાઈ સૌપ્રથમ આપણે શું કરીશું? આ માખણ છે ને પાણીથી થોડુંક ધોઈશું એટલે ખટાશ છે ને એ થોડીક ઓછી થઈ જાય. બરોબર છે. અને ઘીની ગુણવત્તા સુધરે. બરોબર છે. આ ઠંડુ પાણી છે અને આપણું માટલાનું માખણ છે. બરોબર છે. તો મિત્રો આ જે માખણ છે એને અહીંયા જ માટલામાં વલોવીને બનાવવામાં આવે છે. જેવા આપણા દાદીમાં વખતની તમે પરંપરા હતી એ કહી શકો કે જૂની પરંપરા જે વર્ષોથી હાલી આવે છે એ પરંપરાગત મુજબ આ માખણ બન્યું છે. અને અત્યારે એની જે સુગંધ છે, અરોમા છે એ મને અહીંયા સુધી આવી રહ્યો છે. જે ટિપિકલ એક માખણનો હોય છે. હું તો ગામડામાં જ પહેલેથી રહ્યો છું એટલે મને ખબર છે, પણ ઘણા લોકો ન ઓળખી શકતા હોય કે રિયલ માખણ અને ખોટા માખણ વચ્ચેનો ડિફરન્સ સુગંધ શું હોય છે. અને આ કલર ખાસ કહી દઈએ જે પીળાશ પડતો કલર હોય છે એ ગાયના માખણની ખાસ ખાસિયત હોય છે. અને જે ભેંસનું માખણ હોય એના કરતાં તદ્દન અલગ હોય છે. અને ખાસ અત્યારે તમે ટોટલ જે પ્રક્રિયા હોય છે આ માખણ બનાવવાની એ અત્યારે તમે જોઈ રહ્યા છો. તો સૌપ્રથમ માખણ છે એ ધોવાઈને અહીંયા નાખવામાં આવશે અને પછી તેને ગરમ કરવામાં આવશે. અને ઘી હોય છે આમ એમાં કાંઈ બીજી જાજી પ્રોસેસ નથી હોતી. માખણ બની અને એને સતત ગરમ કર્યા રાખવાનું અને એ જ્યાં સુધી એનું કીટું કયો અને ઘી કયો બે અલગ ન પડી જાય ત્યાં સુધી એને ગરમ કરવામાં આવે છે. અને તે પછી આપણું ઘી હોય છે એ ઠંડુ કરીને તમારા સુધી અલગ અલગ પેકેજિંગમાં પહોંચતું હોય છે. આ જે માખણ છે અંદાજે કેટલા કિલો હોય છે રમેશભાઈ? 2 થઈને 20 કિલો જેવું હોય છે. 20 કિલો એટલે કેટલા લીટર દૂધમાં અંદાજે આ બનેલું હોય છે આટલું માખણ? 30 લીટર દૂધ હોય ને એટલે 1.25 કિલો માખણ બને. 1.25 કિલો માખણ હોય એમાંથી 1 કિલો ઘી બને. બરોબર છે. તો 30 લીટર દૂધમાંથી 1.25 કિલો માખણ જેટલું બને અને 1.25 કિલો માખણમાંથી 1 કિલો જેટલું ઘી બને. તો જુઓ મિત્રો, તમે જાણી શકો કે ખરેખર આ જે ગાયનું દૂધ હોય છે એ એટલે જ સારું કહેવામાં આવે છે, કારણ કે એમાં જે ફેટ એટલે કે ચરબીનો જે કન્ટેન્ટ તમે કહી શકો ને એ ખૂબ ભેંસ કરતાં ઓછો હોય છે.
એટલે જ ગાયના દૂધને હેલ્ધી અને સારું માનવામાં આવે છે અને એનું ઘી એટલે જ ઉત્તમ માનવામાં આવે છે. તો રમેશભાઈ આ શું તમે આમાં કરી રહ્યા છો? આ છે બીલીના પાંદડા. બીલીના પાંદ એટલે આ બીલીપત્ર કહેવામાં આવે છે. પણ આનો આમાં નાખવાનું કારણ શું? આમાં ઘી આયુર્વેદમાં એનું વર્ણન છે કે બીલીપત્ર છે ને, બીલીનું ઝાડ એ આયુર્વેદનું વિશેષ ઝાડ છે. એટલે આની અંદર જે બીલીના પાન છે ને એની અંદર પારાને શું કહેવાય ઇંગ્લિશમાં? મર્ક્યુરી. હા, મર્ક્યુરી નામનું કન્ટેન્ટ હોય. એટલે એ ઘીની સાથે મળે ને એટલે ઘીની ઓજ વધે, મતલબ વીર્ય શક્તિ વધે અને ઘીનો ગુણવત્તા મતલબ ખૂબ સારી થાય. એનું વ્યવરણ તો બહુ મોટું છે, પણ ટૂંકમાં ગાયના ઘીના ગરમ કરવામાં આપણે જે આ બીલીના પાંદડા વાપરીએ એનાથી ઘીની ક્વોલિટી એકદમ કલરફુલ, દાણેદાર, ટકાઉ અને સુગંધીદાર બને અને એના ઔષધીય ગુણમાં વધારો થાય એમ. તો મિત્રો આપણે એમ લાગે કે ખાલી ગાયના ગોબરમાંથી શું થાય? ખાલી વસ્તુ છે જ્યાં સુધી હું માનું છું કે તમે ઇમેજિનેશન શું કરો છો, તમે દુનિયાને ખરેખર દેવા શું માગો છો. હમણાં રક્ષાબંધન આવે છે તો જુઓ રાખડી છે એ ગાયના ગોબરમાંથી બનેલી છે. આપણે વિશ્વાસ ન આવે પણ ખાલી ગોબરમાંથી બનેલી છે. મારે 2-3 વાર પૂછવું પડ્યું કે આમાં ગોબર સિવાય ખરેખર બીજું કાંઈ નથી, પણ હકીકતે આમાં ગોબર સિવાય બીજું કાંઈ છે જ નહીં. અને આ છે એની ધૂપબત્તી. આનું તો અત્યારે ખૂબ જ ચલણ છે, ખૂબ જ પ્રચલિત છે કે ગાયના ગોબરની જે ધૂપબત્તી હોય અને આમાં ઔષધિ બીજું કાંઈ નાખવામાં આવે? હા, એમાં અગર, તગર, નગર, ચંદન, લાલ, ચોખાનો પાવડર, ગુગળ, રાળ, કપૂર, ઘણું બધું, ગાયનું ઘી. એટલે આપણે ઓલરેડી બધા ઘરમાં અગરબત્તી કરતા હોય ને, અગરબત્તીની અંદર જે વાંસ આવે ને એની અંદર ફોસ્ફરસ એમોનિયમ નામનો વાયુ છૂટે વાંસ સળગવાથી. એટલે એ ફેફસાને ખૂબ જ નુકસાન, કેન્સર જેવી બીમારી પેદા કરે. એટલે આપણા શાસ્ત્રોમાં, વેદોમાં વાંસ બાળવો સખત મનાય છે. એટલે અગરબત્તી આપણે કરવાની જ ન હોય. આ ગાયના છાણાની ધૂપબત્તી એ જ આપણું ધૂપનું જ વિધાન છે. અગરબત્તીનો શાસ્ત્રોમાં ક્યાંય વર્ણન નથી. તો મિત્રો તમે જોયું કે જે ઘી હોય એ પરંપરાગત રીતે કેવી રીતે બનાવવામાં આવતું, એની તમામ પ્રોસેસમાં તમને દેખાડી કે માખણ કેવી રીતે બનાવવામાં આવે છે, એને ગરમ કેવી રીતે કરવામાં આવે છે અને એના પેકેજિંગ સુધીની વસ્તુ બતાડી. જો તમારે આના વિશે કોઈ વધુ માહિતી જોતી હોય તો અહીંયા તમને એડ્રેસ આપી દઉં છું વેબસાઇટનું, ત્યાં જઈને તમે મેળવી શકો છો. અને હું આશા કરું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આપણે ફરી મળીશું આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ સો મચ. બાય બાય. ટેક કેર.